સો હાય ફ્રેન્ડ્સ, હું છું સંજય. તમે જોઈ રહ્યા છો વોઇસ ઓફ એજ્યુકેશન ગુજરાતી યુટ્યુબ ચેનલ. તો આ યુટ્યુબ ચેનલમાં તમામ ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે મેડિકલ વિશેના જે એડમિશન ફરીથી સ્ટાર્ટ થયા છે, તો જે લોકોએ જૂના ભાઈ બહેનોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, તો એ લોકોને શું ફરીથી રજિસ્ટ્રેશન કરાવવાનું છે કે નહીં, અને નવા વિદ્યાર્થી ભાઈ બહેનો જેને બાકી રહી ગયું હોય અથવા તો વેરિફિકેશન જેને બાકી રહી ગયું હોય, તો એ લોકોને પ્રોસેસ શું કરવાની છે, કઈ તારીખે શું કરવાનું છે, તેની સંપૂર્ણ માહિતી મિત્રો હું તમને આ વિડીયોમાં આપીશ. તો જો મિત્રો તમે નવા હોય તો મેડિકલ અને પેરામેડિકલ માટે ચેનલ સબસ્ક્રાઈબર કરી રાખજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સર્વપ્રથમ મિત્રો, હું ઓફિશિયલ વેબસાઇટમાં આવી ગયો છું. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પર ઓકે આપીશ. તેની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં હું આવી જઈશ. હવે નીચે સ્ક્રોલ ડાઉન કરીને તમે જોશો કે અંડર ગ્રેજ્યુએટ એડમિશન, એના પર તમે ઓકે આપશો. ઓકે આપશો એટલે આપણે ઓફિશિયલ વેબસાઇટમાં જશું. હવે અહીંયા તમે જુઓ કે એક્સટેન્ડેડ ઓનલાઈન રજિસ્ટ્રેશન છે, તે નવી તારીખ છે તે આવી ગઈ છે. તો જેવા તમે સ્ક્રોલ ડાઉન કરીને નીચે આવશો તો અહીંયા જોશો એડવર્ટાઇઝમેન્ટ ફોર ઓનલાઈન રજિસ્ટ્રેશન, એના પર તમે ઓકે આપશો એટલે પીડીએફ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. હવે મિત્રો, મેં પેરામેડિકલ માટે પહેલાં ફોર્મ ભરેલું ત્યારે પણ તમને લોકોને કીધું હતું કે તમે જે કોમેન્ટ્સમાં તમને લોકોને જવાબ આપે છે એના આધારે તમે ભરોસો ના કરો. એ માહિતી એકદમ તદ્દન એ લોકો તમને ખોટી આપતા હોય. હવે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓ અગાઉ રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચૂકી ગયા હોય, એટલે જે લોકોએ પહેલાં ફોર્મ ભરેલું નથી અથવા તો રજિસ્ટ્રેશન કન્ફર્મ કરવા માટે હેલ્થ સેન્ટર પર જઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા નથી, એટલે કે જે લોકોએ પહેલાં ફોર્મ ભરેલા નથી અને જો કોઈ ફોર્મ ભાઈ બહેને ભરેલું હશે પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના કરાવ્યું હોય, તો એ લોકો છે તે ફરીથી કરાવી શકે છે, પોતાનું સબમિટ ફોર્મ કરાવી શકે છે અને ફરીથી એડમિશન છે તે લઈ શકે છે. હવે આ કોણ આમાં લઈ શકે છે અને કઈ રીતે કે જુઓ મિત્રો, 2021 માટે મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદિક અને હોમિયોપેથી સ્નાતક અભ્યાસક્રમ માટે પ્રથમ વર્ષની બેઠકમાં પ્રવેશ. આમાં એડમિશન પ્રક્રિયા માટે મિત્રો જે લોકોએ ધોરણ 12માં બી પ્રવાહ સાથે અથવા તો એબી પ્રવાહ સાથે હોય અને આ વર્ષે 2021માં નીટની પરીક્ષા આપી હોય, એ આમાં લાયકાત ધરાવે છે. બાકી આપણે સંપૂર્ણ ડિટેલ માટેનો પણ ઓલરેડી વિડીયો બનાવેલો છે, તમે જોવો હોય તો જોઈ શકો છો. હવે મિત્રો, આમાં તમને જે ઓલ ઇન્ડિયા કોટાની વાત કરું તો સ્વનિર્ભર આયુર્વેદિક અને હોમિયોપેથિક સંસ્થાઓમાં 15% ઓલ ઇન્ડિયા કોટાની બેઠકોનો પણ આમાં સમાવેશ છે તે થાય છે. બાકી આ જે આપણું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે તે આપણે સ્ટેટ કોટાની છે. હવે આ જે ફરીથી રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થયા છે એની તારીખ તમને સમજાવું તો આમાં મિત્રો તમારે જે વેબસાઇટમાં ઓનલાઈન પિન ખરીદી કરવાની છે એ તમારે 10 તારીખથી લઈ અને 14 તારીખ સુધી તમે કરી શકશો. 10 તારીખે સવારે 10 વાગ્યાથી લઈ અને 14 તારીખે સાંજના 4 વાગ્યા સુધી તમે કરી શકશો. અને ઓનલાઈન રજિસ્ટ્રેશન છે તે તમે 10 તારીખથી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી 14 તારીખ સુધી કરી શકશો. એટલે પિન ખરીદી તમે 4 વાગ્યા સુધી અને ફોર્મની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તમે 6 વાગ્યા સુધી કરી શકશો 14 તારીખ સુધી. અને હેલ્પ સેન્ટર ખાતે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ તમે 15 તારીખ સુધી છે તે કરાવી શકશો. હેલ્પ સેન્ટર એટલે શું અને ત્યાં તમારે શું શું કરવાનું હોય એના પર પણ મેં ઓલરેડી વિડીયો બનાવેલો છે. તમે મિત્રો ઓનલાઈન પિન ખરીદી કરશો એટલે તમારે 200 રૂપિયાનું છે તે પેમેન્ટ કરવાનું થશે. મિત્રો, એક ખાસ આમાં મહત્ત્વની વાત છે જે યાદ રાખવાની છે કે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા પછી ફક્ત તમારે ગાંધીનગર હેલ્પ સેન્ટર ખાતે જ કરવાનું છે. જે પહેલાં ભાઈ બહેનોએ ફોર્મ ભર્યા છે એ લોકોને ખબર હશે કે હેલ્પ સેન્ટર છે તે અલગ અલગ જિલ્લામાં જ્યાં નજીક પડતું હોય ત્યાં તમે જઈ શકો, પરંતુ આ બીજી વાર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા માટે તમારે ફક્ત ગાંધીનગર હેલ્પ સેન્ટર ખાતે જ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી, ઓનલાઈન અપોઇન્ટમેન્ટ કરી અને ત્યાર પછી તમારે ફક્ત ગાંધીનગર જ જવાનું છે. કયા ડોક્યુમેન્ટ લઈ જવાનું છે એ મિત્રો આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરેલી છે. જે લોકલ કોટાના ઉમેદવારો હશે એનું પણ માહિતી અહીંયા આપેલી છે, આરામથી તમે વાંચી શકો છો. સ્વનિર્ભર આયુર્વેદિક અને હોમિયોપેથી સંસ્થામાં 15% ઓલ ઇન્ડિયા કોટામાં બેઠકો માટે જે વિદ્યાર્થીઓ ધોરણ 12માં બી અને બી ગ્રુપ સાથે પાસ કર્યું હોય અને નીટ 2021માં ઓલ ઇન્ડિયાના રેન્ક મુજબ લાયકાત ધરાવતો હોય એ લોકો છે એ પણ આમાં ફોર્મ ભરી શકશે. એનઆરઆઈ ઉમેદવાર હશે તો એ લોકોને મિત્રો આમાં જે ડિમાન્ડ ડ્રાફ્ટ હશે એ કાઢવાનો હશે. એસીપીયુસી, એમઈસી, પીએ બેલેટ ગાંધીનગરના નામનો કાઢવાનો રહેશે. તો આ માહિતી છે એ મિત્રો જે લોકો ફોર્મ બાકી રહી ગયા હોય એ લોકો માટે છે. હવે તમારે લોકોને ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ભરવું, પિન ખરીદી કઈ રીતે કરવી, તો મિત્રો એના પર ઓલરેડી મેં વિડીયો બનાવેલો છે. તેમની લિંક હું તમને લોકોને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી જઈને તમે વિડીયો છે તે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી છે. આ ઉપરાંત કાંઈ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો અવશ્ય મને કોમેન્ટ્સ કરજો.